વરસાદે વિરામ લીધો છે, ક્યાંક મુશળધાર વરસાદ પડી રહ્યો નથી, ત્યારે સવાલ એ છે કે શું આગામી દિવસોમાં પડશે? 3 ઓક્ટોબરથી નવરાત્રીનો પ્રારંભ થાય છે, ત્યારે શું નવરાત્રીમાં વરસાદ વિઘ્ન બનશે? ખેલૈયાઓના બદલે શું મેઘરાજા રમઝટ બોલાવશે? આ તમામ સવાલોના જવાબ જાણો અમારા અહેવાલમાં. નવરાત્રીમાં વરસાદ બનશે વિઘ્ન? ખેલૈયાઓની મજા બગાડશે વરસાદ? નવરાત્રીમાં વરસાદને લઈને શું છે આગાહી? રાજ્યમાં છેલ્લા 4 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડ્યો. રાહતની વાત એ છે કે છેલ્લા 24 કલાકમાં વરસાદે વિરામ લીધો છે. જોકે હવે સૌથી મોટો સવાલ એ છે કે નવરાત્રીમાં વરસાદ પડશે કે નહીં. હાલ હવામાન વિભાગની આગાહી છે કે આગામી દિવસોમાં વરસાદની કોઈ શક્યતાઓ નથી. જોકે અંબાલાલ પટેલનું અનુમાન છે કે નવરાત્રીમાં વરસાદ ખેલૈયાઓની મજા બગાડી શકે છે. નવરાત્રીની શરૂઆતમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. 3 થી 5 ઓક્ટોબર દરમિયાન ભારે પવન ફૂંકાશે. મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદી ઝાપટું પડી શકે છે. આજની તારીખમાં વરસાદની અસર રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં હજુ ભારે વરસાદ કોકો ભાગમાં થશે. વડોદરા અને આણંદ, નડિયાદ વગેરે ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. આમ છતાં તડકો કાઢશે અને તડકા વચ્ચે વરસાદી ઝાપટું આવવાની શક્યતા રહેશે. અમદાવાદ ગાંધીનગરમાં પણ વરસાદી ઝાપટું આવવાની શક્યતા રહેશે. 8 થી 10 ઓક્ટોબર દક્ષિણ મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. 8 થી 10 ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. 10 થી 14 ઓક્ટોબર અરબી સમુદ્રમાં બનશે વરસાદી સિસ્ટમ. વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરી શકે છે અને 28 ઓક્ટોબર સુધી સાયક્લોન ચક્રવાતમાં પરિવર્તિત થઈ શકે છે. ચક્રવાતની અસર સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં રહેશે. નવરાત્રીની શરૂઆતમાં હસ્ત નક્ષત્ર છે એટલે તારીખ 3 થી 5માં દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે અને ક્યાંક હળવો વરસાદ કે સાંટા થઈ શકે. શરૂઆતના નવરાત્રીમાં લગભગ કોઈ મજબૂત સિસ્ટમ જણાતી નથી. આમ છતાં સ્થાનિક સિસ્ટમ બનતા ગરમીના કારણે શરૂઆતમાં હસ્ત નક્ષત્રમાં ક્યાંક સાંટા છૂટી થઈ શકે, ક્યાંક હળવો વરસાદ થઈ શકે. પરંતુ તારીખ 8 થી 12માં લગભગ દક્ષિણ ગુજરાત તરફથી એક સિસ્ટમ આવી રહી છે. તે સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં લગભગ તારીખ 7, 8, 9, 10, 11, 12માં ક્યાંક વરસાદ થઈ શકે. હવામાન વિભાગની આગામી 5 દિવસની આગાહી પ્રમાણે હાલ આગામી 5 દિવસ ભારે વરસાદની કોઈ શક્યતાઓ નથી. જોકે 4 ઓક્ટોબર સુધી માત્ર દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં સામાન્ય અને છૂટોછવાયો વરસાદ પડી શકે છે. એટલે હાલના સંજોગો પ્રમાણે મેઘરાજા નહીં, ખેલૈયાઓ નવરાત્રીમાં રમઝટ બોલાવશે. બ્યુરો રિપોર્ટ, TV9.